લીલીયા ખાતે ગુજરાત સરકાર પોષણ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુપોષિત રહેલ બાળકોને પૂરતું પોષણ મળી રહે અને કુપોષણને સદાયના માટે જાકારો મળે તે અંતર્ગત લીલીયા ખાતે કાર્યક્રમ યોજાયો હતો. અમરેલી જિલ્લાના લીલીયા બીઆરસી ભવન ખાતે ગુજરાતમાં કુપોષિત રહેલ બાળકોને પૂરતું પોષણ મળી રહે અને કુપોષણને સદાયના માટે જાકારો મળે તે અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ગુજરાત રાજ્ય બિન અનામત વર્ગ આયોગના ચેરમેન શ્રી હંસરાજ ભાઈ ગજેરા અને જિલ્લા આરોગ્ય અધિક્ષક ડોક્ટર જે એચ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન તાલુકા વિકાસ અધિકારી એસ એચ રાઠોડના અધ્યક્ષ સ્થાને કર્યું હતું, જેમાં મળેલ સીડીપીઓ શ્રદ્ધાબેન શુક્લ તથા તાલુકા આરોગ્ય અધિકારી સિદ્ધપુરા સાહેબ અને બીઆરસી સ્પેશિયલ એજ્યુકેટર હિતેશ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમમાં પ્રભાબેન રાઠોડ, ડિમ્પલબેન ઓઝા, તુલસી પરમાર, મહેન્દ્ર પરમારના સહકારથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ હેઠળ બાળ તંદુરસ્ત હરીફાઈ અને વાનગી હરીફાઈ કરવામાં આવી હતી. સાથે લીલીયાના સરપંચ અને ઉમિયા ટ્રસ્ટ દ્વારા લીલીયા તાલુકાના કુપોષિત બાળકોને દત્તક લેશે તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં લીલીયા ભાજપના આગેવાન હસમુખભાઈ હપાણી, વિજયભાઈ ગજેરા, ભાનુભાઈ ડાભી, કેપ્ટન પૂર્વ પ્રમુખ બહાદુર બેરા, બાબુભાઈ ધામત ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા આંગણવાડી યુનિયન પ્રમુખ અરુણાબેન પંડ્યાએ ભારે જહેમત ઉઠાવી હતી. બાળ મરણનું પ્રમાણ થોડુંક વધ્યું એ સરકારના ધ્યાનમાં આવ્યું, અને કોઈપણ ભાવિ નાગરિકનું ઘડતર કે એના જન્મથી જ થતું હોય છે એટલે સરકારશ્રીના ધ્યાનમાં આવ્યું, એટલે કિશોરીઓ, ત્યાર પછી ગર્ભવતી મહિલાઓ અને ત્યાર પછી ઉત્પીડ થતા બાળકોનું પોષણ થાય, આખું ગુજરાત નહીં પણ આખો દેશ સુપોષિત થાય અને આપણા ભાવિ નાગરિકોનું ઘડતર અને સારા નાગરિકો થાય એ બાબતમાં સરકારશ્રીનો એક અભિયાન છે. અને સરકારશ્રીની એક નેમ પણ છે કે 2022 સુધીમાં સંપૂર્ણ બાળકો પોષિત જ જન્મે એના ભાગરૂપે આ બધા કાર્યક્રમો સમગ્ર ગુજરાતમાં થવા જઈ રહ્યા છે. અશોક મણવરનો રિપોર્ટ, અમરેલી.